તો હવે થોડી જ વારમાં બજેટ રજૂ કરવામાં આવશે તે પહેલા એક બાદ એક પ્રતિક્રિયાઓનો દોર શરૂ થઈ ચૂક્યો છે. શૈલેષ પરમાર પ્રતિક્રિયા આપી રહ્યા છે, હેમંત ખવા પણ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ. આજે ગુજરાતની પ્રજાએ જે 156 સીટો આપી હતી એ પ્રજા આજે ભારતીય જનતા પાર્ટીની સરકારની સામે બજેટની આજે રાહ જોઈ બેઠી છે. એ આશા રાખીને બેઠી છે કે આજે યુવાનોને જે રોજગારી આપવાની વાત છે, રોજગારી નથી આપી શકું, બેકારી ભથ્થો આજે ભરશે. આજે કિસાનો રાહ જોઈને બેઠા છે કે એમને જે જીએસટી 18% એમના રાસાયણિક ખાતરો અને એમના સાધનો ઉપર જે મળે છે એમાં આજે રાહત મળશે. ગૃહિણીઓ રાહ જોઈને બેઠી છે. ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસને તોડવામાં મસ્ત છે. ગૃહિણીઓ રાહ જોઈને બેઠી છે કે આજે મોંઘવારીથી જે લોકો ત્રસ્ત છે કે ગૃહિણીઓ, એ આજે મોંઘવારીમાં સરકાર આજે મોટી રાહત આપશે, રાહ જોઈને આજે લોકો બેઠેલા છે. આ આજના બજેટમાં ગુજરાતની પ્રજા ભારતીય જનતા પાર્ટી પર આશા રાખીને બેઠી છે કે અમારા ઘરના જે બજેટો ખોરવાઈ ગયા છે એ ભારતીય જનતા પાર્ટી, અમે જે આશીર્વાદ એમને 156 સીટના આપ્યા હતા એ આશીર્વાદ પરિણામ સ્વરૂપ આજે અમને પણ ભારતીય જનતા પાર્ટી આશીર્વાદ આપશે. આજે વિધાનસભામાં જ્યારે ગુજરાત રાજ્યનું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે ત્યારે ગત વર્ષની સરખામણીએ ગ્રામ્ય વિસ્તારને આ સરકાર દ્વારા કાંઈ ને કાંઈ વધુ બજેટ ફાળવવામાં આવે એવી લાગણીઓ સાથે પણ અમે અહીંયા આવ્યા છીએ. ગયા વખતે અર્બન ડેવલપમેન્ટમાં 11,000 કરોડ, એની સામે ગ્રામ્ય વિસ્તારમાં માત્ર 5,122 કરોડ રૂપિયાની, એટલે કે શહેરી વિસ્તાર કરતાં અડધું પણ બજેટ ગ્રામ્ય વિસ્તારને ફાળવવામાં નહોતું આવ્યું. જ્યારે આ વખતે કૃષિ ક્ષેત્રે આરોગ્ય ક્ષેત્રમાં પણ વધુ ફાળવણી કરવામાં આવે એવી અપેક્ષા.